નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર મેથેમેટિક્સની અંદર સેટ થિયરી ચેપ્ટરની અંદર સેટની ડેફિનેશન શું છે અને એનું એક્ઝામ્પલ છે એ આપણે આ વિડીયોની અંદર જોશું। આપણે સૌપ્રથમ તો આપણે એની ડેફિનેશન જોઈએ। A set is a collection of well defined and well distinguished object। કોઈ પણ પ્રકારનો એક સમૂહ હોય બરોબર છે, તો એને આપણે એક સેટ તરીકે લઈ શકીએ બરોબર। મેં નીચે જેમ એક એક્ઝામ્પલ લખ્યું છે, નંબર્સ ઓફ સ્ટુડન્ટ ઇન ક્લાસ, એટલે જે ક્લાસની અંદર જે સ્ટુડન્ટ્સ છે બરોબર છે, તો એ એક પ્રકારના સેટ તરીકે ઓળખી શકાય બરોબર। એના પછી નેક્સ્ટ જોઈએ કે સેટ ઓફ કલેક્શન, આપણે લખેલું જ છે કે આખો જે કલેક્શનનો સેટ હોય બરોબર છે, પછી શું લખેલું છે, વેલ ડિફાઇન, પ્રોપર એને વ્યવસ્થિત ડિફાઇન કરેલો હોય, વ્યવસ્થિત રીતે ગોઠવેલો હોય। જેમ કે લાઈક એક્ઝામ્પલ કે નંબર્સ ઓફ સ્ટુડન્ટ છે એ ક્લાસની અંદર છે, એટલે વેલ ડિફાઇન, તો કે ક્લાસની અંદરના સ્ટુડન્ટ બરોબર, વેલ ડિફાઇન એન્ડ વેલ ડિસ્ટિંગ્વિશ્ડ ઓબ્જેક્ટ બરોબર। કોઈ ઓબ્જેક્ટને આપણે પ્રોપરલી રીતે વ્યવસ્થિત રીતે કલેક્શનની અંદર એક ડિફાઇન કરેલો હોય તો એને આપણે સેટ તરીકે ઓળખાય। આ તો એક્ઝામ્પલ લીધું આપણે ક્લાસ, એની સિવાયના ઘણા એક્ઝામ્પલ છે, લાઈક એસટી બસની અંદર મુસાફરી કરતા લોકો બરોબર છે, તો એ એક પ્રકારનો એક સેટ તરીકે ઓળખી શકાય। આની સિવાય ઘણા એક્ઝામ્પલ એવા છે સેટ તરીકે ઓળખી શકાય, લાઈક નંબર્સ ઓફ વોવેલ્સ બરોબર, કેપિટલ A to Z, તો એ એક પ્રકારનો આખો એક સેટ થયો। આ થઈ આપણી બેઝિક ડેફિનેશન સેટની। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો। તમને કંઈ ક્વેરી કે કંઈ ડાઉટ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।